आ मारू पंचो पाटण પેલો ભૂખડીયો નહી એ ભૂખડીયા ને આજ ના દાડા પૂરતો ચોક બાર લઈ જવાનો છે તારે. હા હું કોમ તો હું ના કરું જો. કેમ ના કરું? એટલે હું નવરો નહી, મારે ઘણું કોમ છે. એટલે કાળા કરવું પડે. કરવું પડે તમારે કેવી વાત આજી? પણ હું નવરો નહી, કીધું કરે મારે ઘણું કોમ છે ઘેર. તારા બાઇક ઉપર બિહારીને ફેરવાનો છ બાર આખો દાડી. ઓહો, મારા બાઇક ઉપર બિહારીને ફેરવાનો? હા, તો પેટ્રોલ નો બધો ખર્ચો કોણ આલે? મારે તો પેટ્રોલ મફત આવે તે હું ફેરવું કો હડો. ઓ તારી કાળા ભાઈ, ઇન્કમ તાણે સીધી રીતના કે પેટ્રોલ ના પૈસા આલો તો ફેરવ્યો. પણ આજ હોજ સુધી ભૂખડ ઘેર આવો ના જોવાજુધી. ઓવા, આખો દાડી બાર જ ફેવર ફેવર કરજી તું. તાર કશો વાંધો નહી. હો, મારા હગે વાલે થી તારા નામની કંકુત્રી આવી હતી, એટલે કે આ જમણવાર છે, એટલે કે તું હેડ મારા હંગાત, આપડે બે જણા જઈને આવતા રહીએ એમ કેવાનું છે. હા, તે કશો વાંધો નહીં. કશો વાંધો નહીં ને, થઈ જાય ને કોમ. ઘરે પટી ગયું. સારું કેવાય, આ તો 500 રૂપિયા માં આટલું કોમ થયું, નક 1000 રૂપિયા થયા કોમ માટે. તો હવે કાળો લઈને નીકળે ને પછી બધાના ઘેર જવું, હંતે રહેવાની. તમે તો હેડો. એટલે કાળા આવું તો ખરો, પણ હું કહું પછી તું રસ્તામાં જઈને એમ કહી કે ભૂખડભાઈ પેટ્રોલ ના પૈસા આલો, તો પછી હું પૈસા નહીં આલું. જેમ કે તારા હગા વાલા મને લઈ જઈ. દાબીન ખાવાનું છે, બીજું કોઈ નહીં. ખાય તો હું દાબીને જ ખાયો, કમ ખાતા તો મને આવડતું નહીં. પણ હું કહું જે હાથ ગણું થાય ને વ્યવહાર કર્યો, બાકીનો રૂપિયો ખર્ચો હું નહીં કરું. ખેતર માં તું જતો ખાવાનું સારું હશે કાળા.
તમે તો ચિંતા ના કરો, હારું હારું હ તો જવા દે. વાહ વાહ કાળા વાહ, તે કોમ કર નાખ્યું મારું. હવે જો જીઠિયા હવે મજા આવશે. જવા દે હવે બધાના ઘેર જવું અને પછી જીઠિયાના ઘેર જવું. નિમ કહું હેડ સરસ પાડવી છે, આવી જા તું. જવા દે હવે. પોપટલાલ, એ પોપટલાલ, એ મારા આવજો ભાઈ. ઉજાગરો એટલે ઊંઘ્યો. ઉજાગરો છે ને? ઓ તમે તારો હેડો મારા અંગાજ પોપટલાલ, તમારા જે દાદા કોમ હોય એ દાદા અમે નહી આવતા ભાઈ. વાત સાચી, પણ યાર મારા ઉજાગરો ભલા મોણા કલાક બે કલાક નું કોમ છે, પછી તમે તારા આઈને હુઈ જઈ ગયો. કલાક બે કલાક? હા લે એ બા, યાર ભલા મને ઉભો ઉભો ઊંઘ આવવા તમે વિચારતા નહીં યાર. નાવન તો વાશે ડોકળા ભરાય છે, ડોકળા ચશ્મા તો પહેરેલા ઈ ડોકા ચીડી ના ભરાવા. આ તો હેડક તન ભલા મોણા કલાક બે કલાક માં આપણે પાછા આવતા રે. બા વધારે ખોટી ના કરતા હો. હા વધારે ખોટી નહીં કરું યાર, કોમ પટી જાય એટલે તરત આપણે આપણા ઠેકાણે. ખરેખર તમે યાર હેરાન કરો યાર. તમે તો એમ કેતા કે જેઠાલાલ ઘેર જવાનું હોય ગોઈંજી નો હુકમ હો ભાઈ. સદેવા દુશ્મન દુશ્મની કરી તમારા ઘર બા. જે જે કોમ ના માણસો એને જ લેવાના. તો ભાઈ આ છોકરું કોમ નું ભાઈ હે? એટલે આ છોકરું, આ છોકરું તો એવું કોમ માં આવે છે ને, વાત જ છોડી દો. મારી વાત સાંભળો, અમી તમન ચાર ધોકા દીધા, તમન કાતરો દીધી, તમન દુશ્મન કહી રહ્યા છો બે જણા. ના કાતરો તમે દીધી નહીં, બરાબર છે કે મને માર્યો નહીં. તો પછી કેવી રીતે અમી તમારા દુશ્મન છે? હું બગાડ્યું તમારું અમી કો? તમે દુશ્મન એવી રીતે થયા છો કે બીજાના ગભા પર બંદૂક રાખીને ફોડવા વાળા તમે દુશ્મન છો. બા મારી વાત ઓપડો, એ વાત કરતા હોય તો એ વાતમાં અમાર બેનો લગી રહે વાક નહીં. અમને બોલાવા આવ્યા હતા ને અમે વ્યવહારે બોલ્યા હતા અને વ્યવહાર નું કોમ કર્યું અમે. તો તમારો તન જો શૂટિંગ કરવાનું આવતું હતું સોને મને પડી ગયા હતા ઘેર, પણ મૂળ એ તો વ્યવહાર નું નહીં યાર. આ તો બસ ચણો, આ તારે વ્યવહાર જ કરવાનો છે. હેડ જે ધ્યાન આખીએ હું વ્યવહાર કરવાનો. એ તો જે છે બરાબર છે, ન્યાય મળવો જોઈએ અન્યાય નહીં. પણ તમે એ હારી ગયા હતા, તમારા અંગત કયો અન્યાય થયો અહીંયા? તમે હેડો તો ખરા, પછી બધી ખબર પડી છે, વાઈન વાઈન નહીં કહેવાનું બધું સમજ્યા. લે હેડો અમે તો બે હરખા, તમે આવો તો આવશું, પેલા આવશે તો આવશું. હા તે હેડો તાં જીજ્યા ના ઘેર. લે હેડો એ બા હું વાત છે, કોઈ ટપ્પો પડતો નહીં ભાઈ. મને ટપ્પો જીજ્યા ના ઘેર જઈને ટપ્પો પડી છે. હેજે હેજે ભાઈ હેડો હેડો.
જેઠા એ જેઠા બોલો બારાય પે બારાય એ આવો આવો વાયા તેમ આ તો બધે બધા મારા ઘેર ભૂલા પડ્યા આ લઈને આયા આ લઈને આયા ને ઓ વાહ આબુ જ પડક તમે જીતી જીતી ઘર માં હંતાઈ દો પછી અમારા આબુ પડા એટલે ભાઈ અમે જો હંતણા શકો અમે તો આ ઘેર ને ઘેર છીએ આ તો મૂળ તો હંતાઈ જ કેવો ક જો હંતણા છીએ પોપટલાલ હવે વ્યવહાર માં તમે બોલજો હો ભાઈ કારણ કે આ બે જણા તો બોલીએ કે એવા છી નહીં કારણ કે આ ડબલ ઢોલકી મારા ઉડકે તમે વ્યવહારમાં બોલે એવા છો એટલે હું તમને હંગાત લઈને આવ્યો છું એટલે વાત હું હોય એમ પહેલા ઈ કરે તો મને આમ ટપ્પો પડે આ ટપ્પો હાલત પડ દઉં બોલો હવે આપણે જુગાર રમતા હોય બરાબર છે હોય તો કજેક્શન હું જીત્યો હે જેઠાલાલ હાર્યા બરાબર છે તો જેઠાલાલ મને એમ કહે કે બા તમારું પાહો જુગાર રમવો પડશે જીતી ઘેર નહીં જવા દઉં તો મારા રમવો પડક ના રમવો પડા તમારે જુગાર હું કરે રમવું પડે આ તો ખાલી તમને દાખલો આલ્યો હવે મારી વાત આપડો અસલ વાત તમને કહી દઉં મુએ અને જેઠાલાલ બેને શરત પાડી હતી બરોબર છે એ શરત માં હું જીત્યો હતો જેઠાલાલે બીજી વખત શરત પાડી બીજી વખત શરત પાડી એમાં ભૂખડિયા લઈને આવ્યા તે ભૂખડિયા મારા ઓરસાએ મને હરાયો તે હું હારી ગયો અને જેઠાલાલ ભૂખડ બે જણા જીતી ગયા તે હવે હું શરત પાડવાનું કહું તો વાય શરત પાડવી પડે કે ના પાડવી પડે શરત પાડવી પડે કેમ ના પડે એટલે તમે શરત પાડવા માટે થઈને મારા જોડે આવ્યા છો એમ ઓવા મારે શરત પાડવી નહીં હાલ જો પોપટલાલ ટીવી ના પાડે છે આ બાજુ આવો હું સર જેઠાલાલ મારી વાત ઓપડો ભાઈ તમે હોમો પહેલા શરત પાડવા ના જ્યા હોય તો એને બા ના હોત પણ તમે શરત પાડવા ગયા એટલે તમારે એને બા બોલાવવા એટલે જવું પડે ભાઈ વાત સાચી પણ પહેલા એર્યા હતા પછી હું ઈવના જોડે ભૂખડ ને મિલે શરત પાડવા આટું વળી ગયું હવે શરત પાડવી ના પાડવી મારા મન ની વાત છે ના ના એમ ના ચાલક જો આ વ્યવહાર માં જૂઠું બોલક નહીં બોલતો પછી તો તમારે રમવું જ નહોતું પહેલા શરત પાડતા હતા એ વખત રમવું નહોતું કઈ હે એ વખત શરત ના પડે કશો આદર એટલે શરત પાડવા માટે થઈને જાય ને તમે ઓ ઓ શરત જ પાડવી છે અમારે શરત માં હું શકે હળ ખાવાનું ખાવાનું ઓ વાહ ખાવામાં મું નહીં બંધાતો હો જો જીતીન બેહી ગયો એટલે કેવો બોના બના ભાઈ યાર આ તો મારા માટે ખાવા માટે કોઈ બીજો માણસ આવશે બાકી હું ખાવામાં નહીં બંધાતો એટલે બીજો માણસ એટલે બાર ગોમનો નહીં જોવો આપડા મહેલાનો જ જોશે મોણા હા હા આપડા મહેલાનો આજે કશો વધો નહીં આપણા મહેલા ના મોડા લઈને આવજો તું જેઠાબા તમે ગભરાવો નહીં તમારા વતી મુખ હે તારા ગજ ના વાગી ગોઈજી ને ગજ ના વાગી તો એક જ માણસ ને ગજ વાગશી ને માણસ મારા હાથ ઉપર છે બા ને ફટ દઈ સરત હરાઈ દે ખાવા તો કશો વધો નહીં એક આપણા નક્કી થઈ ગયું કે આપણા મહેલા નો મોડો લાવવાનો બરોબર છે શરત પાડવા માટે તમે તૈયાર થઈ ગયા હવે શરત કેટલા ની રહે 10,000 રૂપિયા ની એટલી બધી નહીં એટલી બધી નહીં યાર જો યાર એને કીધું એટલાની શરત મેં પાડી હવે હું 10,000 ની કહું તો ના પાડે યાર આ તો તમે તો યાર હરુપા ની શરત પડાવો ની મેં પાછા 10,000 ની પડાવો એમ થોડું ચાલે યાર મારી મરજી મારે જેટલાની પાડવી છે એટલાની હું શરત પાડે ઓહ તું તો 2 રૂપિયા ની પાડી તું હું 2 રૂપિયા પાડું ના ના 2 ની તો નહીં પાડું બાર મને ના ના 5,000 રૂપિયા ભાઈ શીલે જાય પોત તો નહીં પડે યાર ગીજા બારો જોવા દે કેટલા પડે આઈ ઓને તો યાર બોનત ની અટતા નહીં જોઈ લેજો ને ભાઈ પૈસા કેટલા પડે આઈ 2,000 3,000 ને 4,000 રૂપિયા પડે 4,000 પડાય એમ ને ઓવા કશો વાતો નાય 4,000 ની પાડી દો પોપટલાલ હે જાણ ઉધી આ શરત પટા ના તાણ ઉધી તમારા વૈકણ હાજર રહેવાનું છે બરાબર 2 3 ઉપર આ 1 2 3 4 તે પકડો આ 4,000 રૂપિયા માર આપી દે 4,000 પોપટલાલ વ્યવહાર મોણસી શરત પાડ્યા પહેલા હા શરત પાડ્યા પહેલા બરાબર છે આવા 1 કલાક કીડી તમે આવી જો બસ હું તૈયાર કરી બેઠો છું બરાબર છોકન તૈયાર કરીને બેઠા છો બોરે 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 એમ ને ગામ પંચાયત નો બોર્યો કે નહીં ઈ કણ આવી જજો બરાબર કશો વાંધો નહીં હું મારો માણસ લઈ નીકળ આવી જાય અને આપણો મારી વાત 1 કલાક ની અંદર આવી જજો 1 કલાક ના 10 મિનિટે આયા ને તો તમે હારી ગયા અલ્યા ભાઈ તમારી પેલા ઘટાડો તો અમે ઈકણ આવીશું હા કશો વાંધો નહીં અમે તો હાલ જ ઈકણ જઈએ છીએ હો ભાઈ સારું તમે ઈકણ જઈને તૈયારીઓ કરતા દો હું આવું માણસ લઈને હેડો સારું હા જો હેડો હા હેડો
શરત પાડવા આરે આયા હે કજો અધર નહી શરત પાડતો તો પાડી દીધી છે પણ મારા જોડે માણસ કોણ હે એ તમને ચો ખબર છે ભૂખડીઓ છે ગમે એટલું ખાવાનું હોય છે તો એ ખાઈ જા હ પણ હવે મારે ભૂખડ જોડે જવું પડશે અને ભૂખડ ને વાત કરવી પડશે કે બા જોડે મેં શરત પાડી દીધી છે એટલે આપણે શરત જીતવાની છે તું તૈયાર રહે ભૂખડ ને વાત કરી આવ મારો ઓળશો આ ભૂખડીયો તો ભાઈ હાજર લાગતો નહી જોજો હશે લાવજે ફોન કરવા દેજે હેલો કેટલો હતો લે ભૂખડ બાર સીમ કઈ બાજુ બાર કાળા હંગાત આમંત્રણમાં ખાવા જોઈએ તારો ભલું થાય તારો ભૂખડ તારે તો ખાવા સિવાય બીજી કોઈ વાત જ નહી કોક લગીર ખાવાની વાત કરે એટલે તરત હંગાત જતો રહી હું કોમ હતું તે હવે અભળ મારી વાત બા મારા ઘેર આયા હતા અને મારા જોડે આવી અને 4000 ની શરત પાડી છે બરાબર અને ખાવાની શરત છે એટલે એ શરત જીતવાની છે આપણે ગમે તે કરીને તું હાલ નાલ પાસો આય હાલ નહીં આવીએ કેમ એમ તો જેટલો આગો જોઈ તે હાલ નહીં આવીએ કે યાર એક કલાકનો ટાઈમ આવ્યો હવે એવું છે એમ મેલ તને ફોન હવે હેઠ તારું કોઈ કામ નહીં મેલ અલ્યા તારી આ ભૂખડે તો મારા વર્ષે ખરા ટાઈમે ઘો કાઢી શું કરવાનું બાર ના આવી ગયો છે આમંત્રણ માં ખાવા ઓલે ગમે તે કરી પણ આ શરત તો જીતવી પડશે બા જોડે હું બોલી ગયો કે 4000 ની શરત પાડી છે એટલે હું આવી જઈએ પણ હવે ભૂખડ છે નહીં કુને લઈને જાઉં ના હોય તો એક કામ કરું ગોવિંદજીને સદેવા બે જણા જોડે ખવડાવું ના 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 ઈવન જોડે ના ખવડાવાય એરા મારા વર્ષે બે જણા ડબલ ઢોલકી જો ઈવન શરત માં ભાર રાખે તો મારા વિશે જોડે રેન શરત હરાવશે ના તો લાઈ મુજ કાઠો થઈ જાય હેડજે હું ખાઈ લઈએ બીજું હું તાણી બા ને શરત હરાવી એટલે હરાવી જવા દે કેટલા જવાનું હા એટલે તું હેડ જાય ની યાર ભોપટલાલ હે આટલા ટેબલ ઉભું કરજે હા ઉભું કરો ઈવન ને નકશો દોરે એકણ હે બા આપડે 10 મિનિટ વહેલા બનવું હોય ના ના તો શિયાળાનો દાડો કહેવાય ટાઈમ ફટફટ જતો રહે કોઈ નક્કી ના કહેવાય એટલે હું કોઈ ઘડિયાળ ના કાંટા માં દોડવા મન છી હે દોડવા ના વળગી પણ વેલા આલા ધારું યાર એટલે ભલા મને મારે યાર ઉજાગરો નડે મારે હોય તો ઊંઘું પડશે હું તમને 2 કલાક નું કઈ લાવ્યો હું 2 કલાક ની સેવા દઉં 2 કલાક મારે તમને ઘેર મોકલી દીયો પણ આટલા એટલી ઘડા ના આવે એટલી ઘડા એટલે આ ઝપકા પણ લેટવા ખબર નહીં પડતી ખાલી જોતો તો યાર કે હું હમ હોય અર કા તમે અમને વળગી તું યે હાડો આપણો હેડ તો ઘેર હેડો પાડો સારા એકલા એ ડબલ ઢોલકી ઉભરે ઉભરે ઉસા આ પેલા જેઠિયાનો પેલા ભૂખડિયાનો હતો તાર તો ચીડી ચીડી આવ્યા હતા મારા ઓરજા અને હવે જોરાવાલે હે આ તો હીરા કોઈ અમન અળકાય લેટવાન વળગે એવું બધું નતા કેતા તો ઈકણા તું ચો ચેક કરી તું લે હે તે ઈકણા ચેક કરવા વળજો એ વખત તો થાળી ખુલ્લું પડી તું આ ખાલી પડી કુ ચેક કરતો તો નહીં કોઈ બટકા ભર્યા આ તો જે લાયા છે એ દેખાઈ જહા સમજો પેલા નાબાદે પસવાજ આઈ જો જોકો તારા હાકો ઠેઠ મંગળ ગ્રહ ઉપર રહી ખુલ્યા
કઈ ન હેડ્યા તો હજી સુધી તારા હગાનું જ ઘર નહીં આવી રહ્યું લ્યા ઉકર ભાઈ હું તો ખાલી તમારે એમ ફેવરું હો બાઈક ઉપર હું કીધું એમ ખાલી બાઈક ઉપર ફેવરું તમન ચમલે એમનેમ કોઈ ના ફેરવા તું તો કઈ લાવે મને કે મારા હાકા ના ઘેર આમંત્રણ માં જવાનું હોય એ તો ખાલી મેં તમને બકાયા ઇનો તો કશો વાંધો નહી કારણ તો હું બા જોડે જોણી લીયો આ ફેરવાનું પણ 200 રૂપિયા નું તું પેટ્રોલ પુરાવી એ તારી વાત હાચી 300 રૂપિયા વધ્યા હે ને ઇનો મને નાસ્તો કરાવી દે ચમ કે તું આમંત્રણ નું નોમ લઈને લાયો એટલે વા પુકડ પૂછ્યો રે હે ને જવા દે 300 રૂપિયા નાસ્તો કરાવી દે કુકર ભાઈ મારી વાત પર ભાઈ મારા હું વધા દાન તારા વધુ વધા ન કોઈ નહી મને હુકમ છેત્રી લાયો એ તો મને વાપરવા આલ્યા હે બે કલાક લેટ થયા શરત ના થાય ને નહી થાય એમ ને ના મારો માણસ આવ્યો નહી એટલે તારો મોણો નહી આવ્યો ના મારી વાત અભર તારા જોડે મોણા નહી બરોબર છે આ મારા જોડે ત્રણ મોણસો હિ આ ત્રણ મોણા માં જે મોણા તને ગમે એ મોણા તું લઈ રે બસ જેઠાબા લગી રે ટેન્શન લેહો નહીં તમારા વતી નો હું આવી જાઉં ઓન હું ધૂળ ચાટતા કર દે ના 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 તારો વિશ્વાસ ના કરો કે આ વવનો વિશ્વાસ ના કરો તમે બે જણા ડબલ ઢોલકી હો બરોબર અને આર્યા ના આર્યા અરે હવા હવા રના બા તમારા અંગાત ફરી પોપટલાલ એટલે આય તમારા જ માણસ હોય એ જીઠાઈ ભલા મોણા આપણે ન્યાય સિવાય કોઈ ડાળો બોલતા જ નહીં એટલે આ શરત કેન્સલ નહીં થાય ને શરત કેન્સલ નહીં થાય અને તમારે જો આ ખાવું ના હોય ને તો ઘેર જતા રહો તમે શરત હારી ગયા ના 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 હું લેવા શરત તો જીતવાની છે કશો વાંધો નહીં હું તૈયાર છું હું ખાવા ઓલી તૈયાર છો વાહ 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 ભાઈ વાહ આવજો હાલ તાણ તમને ખબર પાડી દઉં હાલ હમણાં હું છે ખાવામાં કહો ઢોકળા આ તો ઢોકળા છે આ કયા ખબર નહીં પડતી આજ તો નાખી મોય કાલ મુઠા જમો છોકરું સાબ આપણું ખાય ખરી વાત કરી છે તો કહી દઉં હવે વડી ની અંદર ફેર હાથ ના નાખ હાથ ના નાખો બીજી નાખ્યો ચૌદ ચટણી બટણી લાવો હા ચટણી બટણી લે યાર
વધતા બાજુ પકડાવજો. હા પકડાઈએ પકડાઈએ. ના વધે ના તો હાલ હમણાં તાળિયા જપડજો. એ બા હા આ શરે ટટી ઇના ઓલે થઈ મને બોલાય તો નહી ખાવાનો તો આઠ ડાળવાનો જ નહીં આવડા છે પેલી વખત ના જેમ ના એવું નહીં યાર તું બંધા નહીં યાર બા વેડ દે ઉપર આવ વેડ દે તું કોઈ કને વેડ દે કોઈ કને વેડ દે સજી રીતના ખાવાનું તાણી હું શીખવાડું યાર શાંતિ રાખ કઈ યાર ઉતાવળ હની છે ચટણી વેડ દે આજે પહેલા ફટાફટ વેડ ઉપર મુઢામ પાણી આવી ખૂબ ભાઈ ભાઈ પાણી અમે ના આવા પાણી તમે ના આવા અમે તો રોજ આવતા છીએ તમે વેલા મને કહેજો કઈ રીતના ખાવા નહીં આ ઢોકળા આઈ જાલે પેલું ધોકું લાય લ્યો આ બાજુ આવ્યા એ તજી ધોકું લ્યા આઈ જો ભાઈ આવરી દાંત બાંધવાના બરોબર હા આવરી દાંત બાંધી ને આમ કોઈ ખાવાનું વાહ તારી એટલા સરદ માં કોઈ હું કૂતરો બનું એમ અલે ભાઈ અમે આજ નહીં બચતા યાર એ કૂતરો બનવાનું છે વાત છે બા આવી રીતના તો કૂતરા ખાય યાર હું થોડો કોઈ કૂતરો હું ત્યાં રીતના ખાઉ યાર આ શરત કેન્સલ કરો ના ચાલે તારે શરત પાડવી હોય તો પાડ ન કર ઘેર જતો રહે તું હારી ગયો ચેમજી લે પૈસા પાછા નહીં મળી પણ આવી રીતના તો ના ખાવાના હોય યાર ભગવાને આપણે નાત ખાવા માટે આલ્યા તો હાથે ના ખાઈએ અરે ભાઈ આ તો શરત છે શરત માં તો ગમે તે રીતે કરાય લે લે પેલો જો લાગી તને શીખવાડ દો આવી ખાને આમ ખાવાનું હા એ તો સમજી ગયો બરાબર ઘડિયાળ છે મોટી બધી એ ચાલુ કરજે થાળી સાફ થઈ જા હાલ જ કશો વાત નહીં સાફ કરો તમે કરું ચાલુ ભરે ભરે આ થાળી આ બદલાય આ થાળી આગી કરો હા બસ ચાલુ ઓમ નહીં આટલું આગુ રહી ઓમ આગુ રહી પાણી પાણી તો પીવરા હોય યાર પાણી નહીં હોય પાણી ની આશા રાખશો જ નહીં લ્યાઓ જમ પાણી નહીં આવડો મોટો બોરાન તો કોઈ ઈવન માટે આપણે લેવા જવાનું આ એ વાતે સાચી બોરાન યાર શાંતિ તમે જલ્દી કરો જી ઢલાલ જલ્દી કરો બા જલ્દી એક મિનિટ ને 40 સેકન્ડ હું છું ઢલાલ હા ભાઈ અડાઈ રે આ યાર આવું નતું લાવવાનું યાર ગળ્યું લાવવાનું તું જલ્દી 2 મિનિટ થવાઈ બા જલ્દી કરો ભાઈ જીઠાલાલ જલ્દી લે આ તારી વિનર માં બા લાગી સ્ટોપ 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 હો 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 ગણી લ્યો પોપટલાલ ગણી લ્યો લે ગુંજી તમે ગણી નાખો ભાઈ એ હા
ભાઈ આપણે 100 ઢોકળા પડી દે બાના 100 ના જેઠાલાલના 1 2 3 4 5 6 7 8 9 જીતી જા 16 ઈવન બાર હું આમ તૈન ખાઈ જાઉં ઈમ ના ચાલાવ હારી ગયો પટી ગયો હારી ગયો હારી ગયો બકા ટાઈમ જતો રે ને હવે હું ખાઉં જો ઓકી દતો યા ઉકળિયન બે જણા જીતીને ગયા એ જાવ કીધું તો એક ને હવે બે દુશ્મન થઈ ગયા કશો આધો ને આજ તો તમે ભલે જીતી ગયા ખાલી મારા પાર્ટનર ભૂખડ ના આબા છે પછી તમારી ખબર હા હા ઉપર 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 જેના લઈને આબુ હોય ને તો તાર આજે અમે તો ના પાડી કે આ તો હું હતો જો ભૂખડ હોય જ ને તો બે મુઢામાં બધું સાફ કરી ના હોય મહેનત વગર ના પૈસા ના લેવા હોય ને કઈ ફૂટી ની આકડી તમને ખબર ના હોય તો કહો આ મહેનત નહીં કરી ત્યાં હું કરી શકો લે વાત હાચી પણ આપણી તો મજૂરી કરી યાર ભાઈ કેડી ચીડી પડે ઓહો કેમ દોયડા બોયડા નહીં બોધે આપણે એ મહેનત ના કહેવાય ભાઈ ભાઈ મહેનત જ કહેવાય ગમે એ મહેનત કહે મહેનત જ કહેવાય અહીંયા પડા રાજી થઈને આલે એ લઈ લે ની યાર બખાડો કર્યા કે નકર ઝાપોટે હમણા રાજી રાજી મારી વાત સાંભળો હું હા કાલ આવી જજો બરાબર 15,000 ની સર હારેલો જુગાડીઓ બમણું રમા એટલે ઈવારી હાર થઈ એટલે હાર હાર જ કરશી અને તમારું પલ્લું ભારે એટલે તમે જીત જીત કરશો એટલે નાના પાટા શરદ પડવા આવી ને તો હાથ પાડી દેવાની આપણે તો હાથ છે એની ટાઈમ આઈ એમ રેડી તમે ભલે રેડી રહ્યા અમન ગોઈંગ ટુ જવાનું કો આવી હા ગેટ આઉટ હારું હેડો